કવિતા અને સ્ત્રી વચ્ચે બહુ જુદો સંબંધ હોય છે. ક્યારેક એ પોતે કવિતા થઈ જતી હોય છે, ક્યારેક એના લીધે કવિતા થઈ જતી હોય છે. હા, હવે બરાબર માહોલ જરાક જામી રહ્યો છે, પહોંચી રહ્યું છે હવે એવું લાગે છે. પણ એક સ્ત્રીના અલગ અલગ સ્વરૂપો આપણી કવિતામાં આવ્યા છે. એક સ્ત્રી જ્યારે દીકરી બનીને આવી તો આપણી કવિતાએ લખ્યું ઉદયન ઠક્કરના શબ્દોમાં કે દીકરીએ પહેરતા પહેરી લીધા, મારા ચંપલ માપ ખોટું નીકળ્યું. દીકરીએ પહેરતા પહેરી લીધા, મારા ચંપલ માપ ખોટું નીકળ્યું, એનું પગલું સેજ મોટું નીકળ્યું. આ જ સ્ત્રી જ્યારે બહેન બનીને આવી તો અશોક ચાવડા જેવા એક કવિએ લખ્યું કે કવરમાં રેશમી દોરો છલકતી આંખડી આવી, કવરમાં રેશમી દોરો છલકતી આંખડી આવી, અબોલા બેન સાથે છે છતાં પણ રાખડી આવી. એ જ સ્ત્રી જ્યારે પ્રિયતમા બનીને આવે છે તો ભાવિન ગોપાણી જેવો એક કવિ લખે કે અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને, અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને, પછી શું છોકરો ભૂલો પડ્યો રસ્તો બતાવીને. તો આ કવિતા પણ ક્યારેક ક્યારેક ભૂલી પડીને પાછી આવતી હોય છે. પણ મારે જે વાત કરવી છે, આમ તો શાહબુદ્દીનભાઈએ પણ એ વાત કરી, સાજણ ભવની ભૂલ ભૂલવણી, પ્રિયતમા પછી પત્ની સાથેના એક જુદા સંબંધની વાત છે. સુરેશ દલાલે તો કહ્યું કે રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ, તમે પ્રેમની વાતો કરજો અમે કરીશું પ્રેમ. પણ પછી એ સંબંધમાં કડવાશ આવે ત્યારે એ જ સુરેશ દલાલ એવું પણ લખે, એક 3 લીટીની અદ્ભુત કવિતા છે ગુજરાતી ભાષાની, કે મને બ્લેક કોફી ગમે છે, મને બ્લેક કોફી ગમે છે કારણ કે તે સ્વાદમાં કડવી હોય છે, એ સતત મને આપણા સંબંધોની યાદ અપાવે છે. કવિતા હસી કાઢવાની વાત નથી, એ હૃદયમાં આત્મસાત કરીને સાથે લઈ જવાની વાત છે. આજે કેટલીક એવી કવિતાઓ તમારા સુધી પહોંચવાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે આવો એક એવા કવિયત્રી પાસે જઈએ જેમણે જિંદગીના ફૂલો અને કાંટાનો અનુવાદ એક સાથે પોતાની કવિતામાં પીરસ્યો છે. મૂળ અમરેલીના વતની છે, હાલ રાજકોટ છે, અને એમને મારે આ શેર સાથે કાવ્યપાઠ માટે નિમંત્રણ આપવું છે કે ધરતી પર એક ચાંદ ઉતરતે દેખા है, पगडंडी से उसे गुजरते देखा है, और आओ चलकर उससे बातें करते हैं जिससे उसको बातें करते देखा है. कवियत्री पारुलबेन खक्खर, एक बार जोरदार तालियों विवेक साथ एमने आवकारीए. મુક્તક છે. ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે. કિત્તો એટલે પેન. કે ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે, કિત્તા પરના પીંછા તે તો સત રાખ્યું છે. ને પારુલ ખખ્ખર પાખ હતા તે પાંખ થઈ ગયા. પાખ શોર્ટ ફોર્મ, કે પારુલ ખખ્ખર પાખ હતા તે પાંખ થઈ ગયા, એક અમસ્તા મીંડા તે તો સત રાખ્યું છે. વાહ વાહ વાહ. બીજા બે શેર કે છે તીર આર પાર પણ જવાબ આપવો નથી. છે તીર આર પાર પણ જવાબ આપવો નથી, નથી સ્વીકારી હાર પણ જવાબ આપવો નથી, ને સમય જરૂર આવશે સમય જવાબ આપશે. સમય જરૂર આવશે સમય જવાબ આપશે, ઘસીશું શબ્દ ધાર પણ જવાબ આપવો નથી. એક ગીત છે. આપણામાંથી કોક તો જાગે, વેણીભાઈ પુરોહિતને યાદ કરીએ. આપણામાંથી કોક તો જાગે એમ બોલીને ગામના મરદ હૈને લાંબા પગ કરીને તકીએ ટેકા દઈને હુકા ગડગડાવે. આપણામાંથી કોક તો જાગે એમ બોલીને ગામના મરદ હૈને લાંબા પગ કરીને તકીએ ટેકા દઈને હુકા ગડગડાવે.
કોક તો જાગો જુગ જુનેરી નિંદ્રા ત્યાગો, એમ બોલીને ગામની બાયું જાહલ ડેલા ખટખટાવે. જાગવું ઝોલા ખાય રે તઈએ જાગવું ઝોલા ખાય. ને મરને મલક જાય ખાડામાં, મરને મલક જાય ખાડામાં, મરને મૂડી જાય ભાડામાં, મરને જુવાન જાય ધાડામાં. બાપ દાદાના સોનલા ખેતર ભાગ્યા વાવી, ખાઈને ભલે રોજડા ખૂંદી, ખાય દાગીના ગીરવે મૂકી, ઘરના મોભી મૂછના પૂળા ચમચમાવે. જાગવું ઠેબા ખાય રે તઈએ જાગવું ઠેબા ખાય. ને ચેતજો ખાલી નામ છે મોટા, ચેતજો ખાલી નામ છે મોટા, ચોફર તેચડ કાટ છે ખોટા, થીર રહેના ગોળિયા લોટા. કે ચેતજો ખાલી નામ છે મોટા, ચોફર તેચડ કાટ છે ખોટા, થીર રહેના ગોળિયા લોટા. કાંખમાં ઘાલી ઘોડિયા માલઈ જાય રૂપાળા હાલા વાલા, ગાયને પછી સપના હારે ઘેંટી ગોળી પાઈને વાહા થપ થપ આવે. જાગવું પોઢી જાય રે તઈએ જાગવું પોઢી જાય. ને નપાણીઓ આ રોગ છે છાનો, ઊંઘી જવું એ રોગ શું છે કે નપાણીઓ આ રોગ છે છાનો, ખૂબ જગાડ્યો મોટડો નાનો, તોય ચડ્યો ના વીરને પાનો. નપાણીઓ આ રોગ છે છાનો, ખૂબ જગાડ્યો મોટડો નાનો, તોય ચડ્યો ના વીરને પાનો. દૂટીએથી હું કાર કરીને ફેણ ચડ્યો ફૂતકાર કરીને, ડણકું દેતો દોટ મૂકીને, કોઈ ન આવ્યો સાત પાતાળી ધરતીને જે ખળભળાવે. જાગવું ખોટી થાય રે તઈએ જાગવું ખોટી થાય. ને હાય હવે તો એક જ આરો, આટલા પ્રયત્નો કરી લીધા કોઈ જાગતું નથી. હાય હવે તો એક જ આરો, ઘૂમટામાંથી થાય હોંકારો, ગઢમાં છોને થાય દેકારો. કે હાય હવે તો એક જ આરો, હાય હવે તો એક જ આરો, ઘૂમટામાંથી થાય હોંકારો, ગઢમાં છોને થાય દેકારો. દાંતિયા મેલી આભલા મેલી, કાજળ ચૂડી ચાંદલા મેલી, નમણી નાગર વેલ યુગોથી રામ થયેલો પંડનો દીવો જગમગાવે. જાગવું બેઠું થાય રે તઈએ જાગવું બેઠું થાય. થઈ ન એકે પળ રે ખોટી, બાયુએ નક્કી કર્યું કે હવે તો જાગવું છે ને જગાડવા છે. થઈ ન એકે પળ રે ખોટી, તેજ કર્યા હથિયાર હથોટી, એકલ પંડે કોટી કોટી. થઈ ન એકે પળ રે ખોટી, તેજ કર્યા હથિયાર હથોટી, એકલ પંડે કોટી કોટી. ગામની બાયું રણશિંગા લઈ, તીર પોઢેલા મગર મચ્છા, કુઈ પોઢેલા દેડક બચ્ચા, સૌના બેરા કાનના પડડ ધણ ધણાવે. જાગવું જાગી જાય રે તઈએ જાગવું જાગી જાય. જાગવું જાગી જાય રે તઈએ જાગવું જાગી જાય. એક બીજું ગીત છે. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી, કે હાય આનાથી કેમ જીવાશે. એક તરફ એવું ચિત્ર જોયું કે થોર છે એની ઉપર એક પીળું પાંદડું છે, એના પરથી આ કવિતા લખાઈ કે થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી, કે હાય આનાથી કેમ જીવાશે. પાંચમે ઘરે ઠામડા ધોતી જીવલી ડોશી, જોઈને થયું કે હાશ એનાથી આમ જીવાશે. વાહ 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 પારુલબેન. કે થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી, કે હાય આનાથી કેમ જીવાશે. પાંચમે ઘરે ઠામડા ધોતી જીવલી ડોશી, જોઈને થયું કે હાશ એનાથી આમ જીવાશે. થોરની માથે પાંદડું બેઠું એમ, કે જાણે હોય પોતે બે ગામનો સૂબો. થોરની માથે પાંદડું બેઠું એમ, કે જાણે હોય પોતે બે ગામનો સૂબો. જીવલી ડોશી હળિયા પાટી કરતી મૂકે, પગરે ત્યાં તો મલકે કૂબો. પાંદડું ડોશી એકબીજાને હાકલા દેતા જાય, કે મારી જેમ જીવાશે. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી, કે હાય આનાથી કેમ જીવાશે. ને પાંદડાને જોઈ ડોશલી કહેતી, સાંભળ વીરા સુખ દુઃખ તો રેલના પાટા. પાંદડાને જોઈ ડોશલી કહેતી, સાંભળ વીરા સુખ દુઃખ તો રેલના પાટા. ડોશલીને જોઈ પાંદડું કહેતું, વાહરે જીવી બાઈ તમારા સીન સપાટા.
વાકલી ડોશી પાંદડું પીળું રેલના પાટે મોજથી હાલ્યા જાય ને કેતા જાય કે જોવો આમ જીવાશે. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. ને એક દી જાહલ પાંદડું આભે ઉડ્યું અંતરિયાળ રે કાળા કાળની ફૂંકે. તો પીળું હતું, ખરી ગયું તું ને પાછું થોરની માથે હતું કે એક દી જાહલ પાંદડું આભે ઉડ્યું અંતરિયાળ રે કાળા કાળની ફૂંકે. ડોસલી હાડો હાડ અવાચક થાય ને પછી કળ વડે ત્યાં ઠૂઠવો મૂકે. થોપજે વીરા આંધળીના આધાર, થોપજે વીરા આંધળીના આધાર બોલીને પટ ધુમાડો થાય ને કેતી જાય કે હારો હાર જીવાશે. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. પાંચમે ઘરે થાંભળા જોતી જીવલી ડોશી જોઈને થયું કે હાશ એનાથી આમ જીવાશે. વાહ વાહ વાહ. એક મરસ્યું, ઉમળકાનું મરસ્યું. કાળની તલવારું વીંઝાય મર્યો રે હાય ઉમળકો. કાળની તલવારું વીંઝાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરસિયા ગાય મર્યો રે હાય ઉમળકો. કાળની તલવારું વીંઝાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરસિયા ગાય મર્યો રે હાય ઉમળકો. રાત દી વિનવું અલ્લાહ પીર ખમ્મા, રાત દી વિનવું અલ્લાહ પીર ખમ્મા. ઉમળકો રેજો રણમાં થીર ખમ્મા. ઉમળકે ઝીલ્યા તાતા તીર ખમ્મા. ઉમળકો તોય મર્યો ભડવીર ખમ્મા. ઓરતા રહ રોતા જાય મર્યો રે હાય ઉમળકો. ઓરતા રહ રોતા જાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરસિયા ગાય મર્યો રે હાય ઉમળકો. હતો એ ભડભાદરને ધીર જીવલા. ઉમળકો કેવો હતો? હતો એ ભડભાદરને ધીર જીવલા. હતો એ જગ આખાનો મીર જીવલા. હતો એ નરબંકો શૂરવીર જીવલા. ગવાયો તેમ છતાં ગંભીર જીવલા. કાગડા ઠોલી ઠોલી ખાય મર્યો રે હાય ઉમળકો. વાહ. કાગડા ઠોલી ઠોલી ખાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરસિયા ગાય મર્યો રે હાય ઉમળકો. ને લઈ જા આખલડીનું હીર ગીધડા. ઉમળકો મરે પછી શું જીવવાનું? કે લઈ જા આખલડીનું હીર ગીધડા. લઈ જા મેલું ઘેલું લીર ગીધડા. લઈ જા શીરો પૂરી ખીર ગીધડા. લઈ જા ઠામું કુ મંદિર ગીધડા. ચોકમાં ગીતા જીવન ચાય મર્યો રે હાય ઉમળકો. વાહ. લઈ જા આખલડીનું હીર ગીધડા. લઈ જા મેલું ઘેલું લીર ગીધડા. લઈ જા શીરો પૂરી ખીર ગીધડા. લઈ જા ઠામું કુ મંદિર ગીધડા. ચોકમાં ગીતા જીવન ચાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરસિયા ગાય મર્યો રે હાય ઉમળકો. કાળની તલવારું વીંઝાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરસિયા ગાય મર્યો રે હાય ઉમળકો. વાહ. આભાર. હૈયે હરખ ગુજરાતી.